કલોલમાં કોલેરાનો કહેર જોવા મળી રહ્યો છે, જેથી 2 કિલોમીટરનો વિસ્તાર જે છે એને કોલેરાગ્રસ્ત પણ જાહેર કરવામાં આવ્યો છે. કલોલમાં માત્ર 3 દિવસમાં જ 75થી વધુ કેસ નોંધાતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પણ કલોલમાં દોડી ગયા હતા. સમગ્ર સ્થિતિની સમીક્ષા કરી કલોલમાં પાણીજન્ય રોગચાળો ફાટી નીકળતા ગઈકાલે જ લોકસભાના સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આરોગ્યમંત્રી સાથે વાતચીત કરી અધિકારીઓને કડક સૂચનાઓ આપી હતી, જેના પગલે આજે રાજ્ય આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કોલેરાગ્રસ્ત વિસ્તારોની વાસ્તવિક સ્થિતિનો ચિતાર મેળવવા જિલ્લા કલેક્ટર સહિતના કલોલ વહીવટી તંત્રના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. કલોલમાં પીવાના પાણીમાં ગટરના દૂષિત પાણી ભળી જવાથી કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો છે. દિન પ્રતિદિન કોલેરાના કેસમાં નોંધપાત્ર ઉછાળો આવતા કલોલ નગરપાલિકાની કામગીરી સામે પણ અનેક સવાલો ઉભા થયા છે. સતત 3 વર્ષથી કલોલ શહેરી વિસ્તારમાંથી કોલેરા માથું ઉંચકી રહ્યો હોવાથી કલોલ નગરપાલિકા સદંતર નિષ્ફળ નીવડ્યું હોવાની ચર્ચાઓ પણ તેજ થઈ છે. કલોલ શહેરમાં મટવાકુવા, અંજુમનવાડી, બાંગ્લાદેશી છાપરા તેમજ ગુલિસ્તા પાર્ક સોસાયટી વિસ્તારમાં કોલેરાના કેસોમાં ઉછાળો આવતા આંકડો 100 સુધી પહોંચવા આવ્યો છે. શનિવારે નોંધાયેલા કોલેરાના 27માંથી 7 દર્દીઓને સામૂહિક આરોગ્ય કેન્દ્ર, 5ને જીએમઈઆરએસ અને 1 દર્દીને અર્બન હેલ્થ સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યો છે. આરોગ્ય તંત્ર દ્વારા 6 જેટલા સ્ટૂલ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જ્યારે પાણીના બેક્ટેરિયોલોજીકલ પરીક્ષણના 4 સેમ્પલ લેવાયા છે. તંત્ર દ્વારા 203 જેટલા રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ કરવામાં આવ્યા છે. કલોલમાં કોલેરા ફાટી નીકળવાના પગલે આરોગ્ય પ્રશાસનની 35 જેટલી ટીમો દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો છે, ત્યારે કલોલનો ઉક્ત વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરીને સઘન સર્વેલન્સ શરૂ કરી દેવામાં આવ્યું છે. કલોલમાં વારંવાર કોલેરા ફાટી નીકળતા લોકસભાના સાંસદ અને કેન્દ્રીય મંત્રી અમિત શાહે પણ ગયા વર્ષની જેમ આ વખતે પણ જિલ્લાના વહીવટી તંત્રોને સૂચના આપવી પડી છે, જેને લઈને ઋષિકેશ પટેલે કલોલના કોલેરાગ્રસ્ત વિસ્તારની વાસ્તવિક સ્થિતિનો ચિતાર મેળવવા કલોલની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટર સહિત કલોલ નગરપાલિકાના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી અને મંત્રીએ કોલેરાને કાબૂમાં લેવા માટે શું પગલાં લેવામાં આવ્યા તેનો રિપોર્ટ પણ મેળવ્યો અને તાત્કાલિક કાબૂ મેળવી લેવા અધિકારીઓને સૂચના પણ આપી. છેલ્લા ઘણા દિવસોથી દૂષિત પાણીના કારણે એક પછી એક તાવ, જડા ઉલટીના દર્દીઓ સામે આવી રહ્યા છે. પાણીની લાઇનમાં ગટરનું ગંદુ અને દૂષિત પાણી પડી જવાથી લોકો કોલેરાની બીમારીમાં સંપડાતા તંત્ર દોડતું થયું છે. આ રોગચાળાને વધુ વકરતો અટકાવવા માટે જિલ્લા કલેક્ટરે અગાઉ જ તકેદારીના ભાગરૂપે 2 કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરી દીધો છે. કલોલના કોલેરાગ્રસ્ત વિસ્તારમાં 1,864 ઘરો અને તેની કુલ 7,203 વસ્તી હોવાનું પણ સામે આવ્યું છે. ગાંધીનગરથી દુર્ગેશ મહેતાના અહેવાલ સાથે ગુજરાત તક.